जय श्री कृष्ण सर्व वैष्णवों ने मारा भगवत स्मरण। पुष्टि मार्गीय सर्वज्ञ करुणारस पूरितः श्रेष्ठ फल प्रदाता च तस्मै श्री गुरवे नमः। देवी जीव समुद्धर्ता आनंदमय विग्रह ध्येयो असीमे सदा स्वामिन्न रसिके का शिरोमणि प्रतिबंध निराकर्ता पुष्टि ज्ञान प्रदायक सर्व सिद्धांत वक्ता च दीन दुखा सह प्रभु सर्व दोष प्रहंत च सर्वातीत सुख प्रद बुद्धि प्रेरक भावात्मा नमामि तमहं गुरुम् स्वरूप ज्ञान शून्यस्य कृपया निखिलाधरत् कार्य मात्र सर्व समर्थोत्मन्न निजनाथ नमो नमः। रसमग्नो भग्न दुःखः सर्वदान विलक्षणः सर्वांग सुंदर विभो रतिनाथ विमोहनः भक्ति प्रियो भावगम्यो रसज्ञो रसदायकः अति माधुर्य निचयो दुर्लभो भावबोधकः अनन्य धर्मदाता च व्याभिचार निवारकः शरणागत संत्रांता कालादि भयनाशकः श्री विठ्ठल प्राप्ति कर्ता निज दास वलंबक श्री गोवर्धन नाथ की जय। श्याम सुंदर श्री अमुने महाराणी की जय। श्री वल्लभाधीश की जय। श्री गोसाई जी परम दयाल की जय। पावतीबेन जय श्री कृष्ण स्वागत छे। ललिताबेन अकबरी स्वागत छे। जय श्री कृष्ण। जे आर वडालिया जय श्री कृष्ण स्वागत छे। शैलेशभाई यादव जय श्री कृष्ण स्वागत छे। कृष्णाबेन सुदाणी स्वागत छे। अने सर्वप्रथम वैष्णव आजे सचिनभाई सोनी आवी गया तो एमने पण स्वागत छे। मारा जय श्री कृष्ण। मनीषभाई शाह जय श्री कृष्ण। जयाबेन घोडासरा जय श्री कृष्ण। शांतिभाई घोडासरा जय श्री कृष्ण। सर्व वैष्णवोनु स्वागत छे। तो चित्त में श्री यमुनाजी निस्दिन राखो। यमुनाजी छे એમના 41 પદોનું રસદા રસ દર્શન છે કરી રહ્યા છીએ વૈષ્ણવો અને એમાં પુષ્ટિ માર્ગના જહાજ જેવો છે એવા સુરદાસ અને સુરદાસ દ્વારા છે રચિત પદ અત્યારે આપણે છે એમને સમજી રહ્યા છીએ કે આપ કેવી રીતે યમુનાજીના યશોગાન કરી રહ્યા છો। 41 પદોમાંનું પદ છે 23મું सुरदास जी रचित। शैलेश भाई तमारो खूब खूब आभार। प्रभु की कृपा आज प्रकारे अमारा पर अने तमारा पर बने पर रहे। खूब सरस। गोपाल भाई घुमलिया स्वागत छे। सर्व वैष्णवोनु फल फलित होत फल रूप जाने देखी हूं नाहीं सुनी ताही कही आपुनी ताकि यह बात कहू कैसे जो माने तमारी आ बात के केवी रीते मानी लेवी ताही के हाथ निर्मोल नग दीजिए हीरो होय नहीं जवेरी ना हाथ मा देवाय जोई निके करी परीखई जाने सुर कहे कुंढते मूर्खाओ ने नहीं दूरी बसिए सदा एवा लोको थी तो दूर रियो जमुना झुको नाम लीजे जू छाने। सविताबेन गोदाणी स्वागत छे। कठिन शब्दों छे वैष्णव तो अर्थ समझी लईए के फलित एटले मळे फलरूप एटले पुष्टि फल स्वरूप देखी एटले हूँ देखी हूँ नाही सुनी जोयू के सांभळ्यू न होय ताही कही आपुनी पोतानी माने निर्मोल एटले अमूल्य नग एटले रत्न निके एटले सारी रीते परखी एटले पारखी अने कूढ़ एटले ना समझ। हेमाबेन गुजराती स्वागत छे। पद नो अर्थ छे पूरेपूरो समझी लईए वैष्णव કે શ્રી યમુનાજી ને ફળ રૂપ જાણો બધા જેમ બીજ માંથી વૃક્ષ થઈ અને ફળ આવે તેમ શ્રી યમુનાજી શ્રી ઠાકોરજી રૂપી ફળ આપનારા છે। કોઈ કહે કે આવું ક્યાં સાંભળ્યું ન ક્યાંય કે સાંભળ્યું નથી
તો તમારી વાત અમારે કેમ મનાય? તો અમૂલ્ય રત્ન છે ને એ પારખનારના હાથમાં તે મુકાય તો તે એ માણસ છે એ તેની કિંમત છે એ કરી શકે, બીજા ન કરી શકે. એટલે બીજા નહીં, ના સમજ મૂઢમતી વાળાથી હંમેશા દૂર રહી અને શ્રી અમનાજીનું નામ છે એ ગુપ્ત રીતે રટો. ઇલાબેન સ્વાગત છે, લાલજીભાઈ સ્વાગત છે, વિનોદભાઈ ગજ્જર રાયપુરથી આવી ચૂક્યા સ્વાગત છે. તો આગળ હવે વિસ્તારથી સમજવા પ્રયત્ન કરીએ કે સુરદાસજી હવે આપણને શું સમજાવી રહ્યા છે, કઈ રીતે અમનાજી છે એમના ગુણગાન કરવા કહી રહ્યા છે. ચુનીભાઈ અઘેરા, રીટાબેન પટેલ, ગીતાબેન અને કસનભાઈ ભુવા સ્વાગત છે, હસુભાઈ પટેલ સ્વાગત છે, હસુબેન છે સોરી, મનીષાબેન માકડિયા સ્વાગત છે. તો ફલ ફલિત હોત ફલરૂપ જાને, તો દુનિયાનો એવો નિયમ છે વૈષ્ણવો કે આંબાનું ફળ મેળવવું હોય તો પેલા કેરીનો ગોટલો એ જમીનમાં વાવવો પડે, આંબાના વૃક્ષને ઉછેરવું પડે અને ત્યારે તેના ઉપર ફળ આવે છે. તે સિવાય આંબાનું ફળ છે પ્રાપ્ત થતું નથી. એવી જ રીતે શ્રી અમનાજી પુષ્ટિભક્તો માટે અલૌકિક ફળરૂપ છે. શ્રી અમનાજી રૂપી અલૌકિક ફળ પુષ્ટિભક્તોને ક્યારે પ્રાપ્ત થાય એ રહસ્ય છે એ શ્રી સુરદાસજી આ પદમાં બતાવી રહ્યા છે. શ્રી મહાપ્રભુજીએ કૃપા કરી અને પુષ્ટિભક્તના હૃદયમાં ભગવત સ્વરૂપનું બીજ રોપ્યું છે, તેથી શ્રી ઠાકોરજી અને શ્રી અમનાજી ભક્તના હૃદયમાં ભાવાત્મક સ્વરૂપે બિરાજે છે. યમનાજી રૂપી આ અલૌકિક ફળનું બીજ પણ અલૌકિક જ છે. તો શ્રી યમનાજી રૂપી આ અલૌકિક ફળ અલૌકિક જ રસમય છે, તેમ તેનું અલૌકિક બીજ પણ અલૌકિક રસમય છે. આ અલૌકિક રસમય બીજ જ્યારે ભક્તના હૃદયમાં ફલિત થાય તેમાંથી ભક્તિરૂપી વૃક્ષ છે પાંગરે અને તેના પર ફળ આવે ત્યારે તે ભક્ત યમનાજીના અને શ્રી ઠાકોરજીના યુગલ સ્વરૂપનો અલૌકિક ફળ રૂપે અનુભવ કરી શકે છે. જેમને શ્રી અમનાજીના અલૌકિક ફળ રૂપી સ્વરૂપનું જ્ઞાન થયું છે તેમને જ પુષ્ટિ ફળ એટલે શ્રી ઠાકોરજી પ્રાપ્ત થાય છે, એવો ભાવ પણ આ પંક્તિનો છે. શ્રી અમનાજીના ફળ રૂપી સ્વરૂપનું જ્ઞાન આપોઆપ થઈ જતું નથી. જે ભગવદીઓને એમનો અનુભવ થયો છે એમના સંગથી જ તેનું જ્ઞાન થાય છે. તો આપણે સંગ કરવો હોય તો બસ આપણે આ સુરદાસજી રચિત, નાનદાસજી રચિત, આ મષ્ટ સખાઓ દ્વારા રચિત જે આ પદો છે એમનો સંગ કરવો. મનીષાબેન માકડિયા, અમરીશભાઈ છત્રાણા, ભારતીબેન અઢિયા, ગિરીશભાઈ અંટાળા અને બિપિનભાઈ ડોબરિયા, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. દેખી હું નાહી સુની, તાહી કહી આપુની, તાહી યહ બાત કહું કૈસે જુ માનો. આપણને પ્રશ્ન થાય કે આ રહસ્ય કેવી રીતે માની શકાય, કે આ બરાબર છે રહસ્ય, આ કેવામાં આવ્યું છે, એટલું એ બરાબર છે કેવું, કેવી રીતે માની લેવું? તો આવું તો શાસ્ત્રોમાં કોઈએ કે ક્યાંય કહ્યું નથી. તેના જવાબમાં સુરદાસજી કહે છે કે જેમણે શ્રી અમનાજીના સ્વરૂપના દર્શન કર્યા નથી કે તેમના અલૌકિક એવા સ્વરૂપ વિશે સાંભળ્યું નથી તેઓ તે બતાવી ન શકે તો સ્વાભાવિક જ છે. જેમને શ્રી અમનાજીના સ્વરૂપ છે એને પામવાનો અધિકાર નથી એવો જીવ કદાચ નજરો નજર અનુભવ કરે કે કોઈના મુખથી સાંભળે તો પણ તેને એમાં વિશ્વાસ બેસે નહીં, તે આ બધી વાત માનશે નહીં. અધિકાર વિના શ્રી અમનાજીના યથાર્થ સ્વરૂપને સમજી કે પામી શકાતું નથી. એટલે ભગવદીઓ દ્વારા શ્રી અમનાજીના સ્વરૂપનું થતું ગુણગાન બીજાઓ માનવા તૈયાર નથી. શ્રી સુરદાસજી છે એમ સુરદાસજીને અહીંયા એવું કહેવું છે કે આવા અધિકાર વિનાના લોકોની સામે શ્રી અમનાજીના અલૌકિક સ્વરૂપની વાત છે એ કરવી જોઈએ નહીં. એટલે જ કહ્યું ને, યમનાજી વિશે કહો કે તમે શ્રી વિઠ્ઠલ વિશે વાત કરો કે શ્રી વલ્લભાદીશ વિશે વાત કરો,
એમાં બધા પાછા એક જ નિયમ છે લાગુ પડે કે ક્યાં છે વલ્લભ ગુણગાન કરવું, ક્યાં ભગવત ગુણગાન કરવું. શ્રી વલ્લભ નામ અગાધ હે, શ્રી વલ્લભ નામ અગાધ હે, જહા તહા તું મત બોલ, જબ હરિજન ગ્રાહક મિલે તાસ આગે હી તું ખોલ. તમારા જેવા વલ્ભીય વૈષ્ણવો વૈષ્ણવો બિરાજતા હોય ને ત્યાં ભગવત ગુણાનુવાદ કરાય, ત્યાં યમુનાજીના ગુણગાન ગવાય. બાકી શું કહ્યું, કેવા લોકો કયા, કુંઢતે કુંઢ લોકોની સમક્ષ છે આવી વાતો, આવા રસ છે, એમને આપ લે કરવાની જરૂર નથી. તો બીજી કડીમાં હવે શું કેસે એ પણ જોઈ લઈએ. ફલ ફલિત હોત ફલ રૂપ જાને, દેખી હું નાહી સુની તાહી કહી આપુની, તાહી આ બાત કહું કૈસે જુમાને. બીજી કડીમાં સુરદાસજી ઝવેરીનું ઉદાહરણ આપે છે કે તાહી કે હાથ નિર્મોલ નગ દીજીએ, જોઈ નીકે કરી પરખી જાને. તો આપણી પાસે ક્યાંકથી કિંમતી રત્ન આવે અને એની કિંમત કરવી હોય તો રત્નના પારખું ઝવેરી પાસે છે જવું પડે, અને કોઈ અણઘડ માણસના હાથમાં તે રત્ન મૂકવામાં આવે તો તે તેની સાચી કિંમત છે એ કરી શકતો નથી. જાણકાર ઝવેરી જ તેની સાચી કિંમત છે આકે છે. એવી જ રીતે શ્રી યમુનાજી રૂપી અલૌકિક રત્નનું મૂલ્ય છે ઉત્તમ ભગવદીઓ જાણી શકે છે અને બતાવે પણ છે. અને આમાં એવી કહેવત છે ને વૈષ્ણવો કે આંબાના રસને છે એ ખાખરાની ખિસકોલી શું જાણે, ખાખરાની ખિસકોલી આંબાના રસને શું જાણે, એવી વાત. તો શ્રી યમુનાજી રૂપી અલૌકિક રત્નનું મૂલ્ય છે એ ઉત્તમ ભગવદીઓ જાણે છે અને બતાવે પણ છે. તે જાણવા અને બતાવવાની શક્તિ બીજા કોઈ માણસમાં નથી. સુર કહે કુડતે દૂરી બસીએ સદા, જમુનાજી કો નામ લીજે જુછાને. સુરદાસજી કહે છે કે અધિકાર વિનાના મૂઢ મનુષ્યોથી હંમેશા દૂર રહેવું, એમની સાથે બેસીને શ્રી યમુનાજીના ગુણગાન કે કથા કીર્તન ના કરવા, એવા માણસોથી દૂર રહીને મનમાં શ્રી યમુનાજીનું નામ છે ને ગુપ્ત રીતે મનમાં રટવું. બહિર્મુખ જીવો છે એ અશ્રદ્ધાથી અને શંકાથી શ્રી યમુનાજી વિશે ગમે તેમ બોલે તો આપણને તેનો દુસંગ લાગશે, આપણે બહિર્મુખ થઈશું. જેમ સમજદાર માણસ તેની પાસે ના કિંમતી રત્નને જ્યાં ત્યાં બતાવતો ફરતો નથી, મજબૂત તિજોરીમાં ગુપ્ત રીતે રાખે છે, તેમ શ્રી યમુનાજીનું ભાવમય અને રસમય ગુણગાન પુષ્ટિ ભક્તો પાસે જ કરવું, અન્ય કોઈ પાસે કરવું નહીં. એવા પુષ્ટિ ભક્તો ન મળે તો હૃદયથી સ્મરણ કરતા રહેવું, બાકી બીજે ક્યાંય કહેવું નહીં. તાહી કે હાથ નિર્મોલ નગ દીજીએ, જોઈ નીકે કરી પરખી જાને. સુર કહે કુડતે દૂરી બસીએ સદા, જમનાજી કો નામ લીજે જુ છાને. આ પદમાં વૈષ્ણવો એક પાઠ ભેદ પહેલી કડીની બીજી અને ત્રીજી પંક્તિમાં છે. દેખી હું નાહી સુની તાહી કહી આપુની, તાકી યહ બાત કહું કૈસે જુમાને. એવો એક પાઠ છે. અને બીજામાં શું કે છે, બીજા પાઠમાં કે દેખી હું ના સુની, પહેલામાં આવ્યું છે કે નાહી સુની, અહીંયા આવ્યું છે હું ના સુની. તાહી કી આપુની, અહીંયા ખાલી તાહી કી છે જેમાં તાહી યહ છે, તાહી યહ બાત કહું, તો અહીંયા છે તાહી કી આપુની બાત, કહો કૈસે જુમાને. અને બીજો પાઠ ભેદ બીજી કડીની છેલ્લી પંક્તિમાં છે. સુર કહે કુડતે દૂરી બસીએ સદા, જે આપણે સમજ્યા વૈષ્ણવ. અને બીજી જે એક પદ છે એમાં એવી રીતે કહે છે કે સુર કહે ક્રૂરતે, કુડતે નહીં પણ ક્રૂરતે, દૂરી બસીએ સદા. તો પહેલા પાઠમાં કુટ એટલે અજ્ઞાની મૂઢ અને ક્રૂર એટલે નિર્દયી, તો અહીં ક્રૂરનો અર્થ એવો થાય કે બહિર્મુખ એવો કરવાનો છે, જે શ્રી યમુનાજીની નિંદા કરનાર છે તે. શ્રી યમુનાજી રેનુ બહુત તું માઈ, તાકી મહિમા કહા લગી બરનો, રસના કોટિક નાહી વૃંદાવન સ્થિત દોઉ કરારે, ફૂલ સુમન જઈ નાઈ હરિદાસ પ્રભુ શોભા નિરખત, ચિત અરુ છપો તિહી હઠાઈ. તો આ એક અલગ પદ હરિદાસજી રચિત છે વૈષ્ણવો, એ આપણે ખાલી અત્યારે જોયું છે પણ એનું વિવરણ તો અત્યારે નથી. 24મા પદ્મની અંદર હવે આપણે પ્રવેશ કરી લઈએ.
સરસ ભાનુબેન સોની પણ અત્યારે લાઈવ થઈ ગયા છે, ખૂબ સરસ. સ્વાગત છે કુમનભાઈ ગીરપરા, સ્વાગત છે સુરતથી, ખૂબ સરસ. સુરતથી વૈષ્ણવો ખૂબ આવવા લાગ્યા છે, ખૂબ સરસ. કે સાંગાની સ્વાગત છે, જીતાબેન શાહ સ્વાગત છે, રેખાબેન ઠક્કર સ્વાગત છે, ભૂમિબેન કોટેચા તમારું પણ સ્વાગત છે, ભારતીબેન અઢિયા સ્વાગત છે, મહેન્દ્રભાઈ અઘેરા તમારું પણ સ્વાગત છે. 24મા પદની અંદર સુરદાસજી યશોગાન કરી રહ્યા છે કે જમુના પતિ દાસ કે ચિન્હ ન્યારે, ભગવદીય કો ભગવત સંગ મિલી રહે, તાકે હી એ બસત પ્રાણ પ્યારે, ગુઢ જમુને બાત સોઈ અબ જાનહી, જાકે મન મોહન નૈન તારે. નૈન તારે એટલે આંખોની કીકી કહેવાય. સુર સુખ સાર નિરધાર વે પાવહી, જાપે હોય શ્રી વલ્લભ કૃપારે. જેના પર શ્રી વલ્લભની કૃપા, શ્રી મહાપ્રભુજીની કૃપા થાય. સજ્જન ભાઈ આપનું સ્વાગત છે. કઠિન શબ્દો છે વૈષ્ણવ, એના અર્થ સમજી લઈએ કે જમુનાપતિ દાસ એટલે કે શ્રી ઠાકોરજીના દાસ સેવક, ચિહ્ન એટલે લક્ષણ, ન્યારે એટલે કે જુદા, નૈન તારે એટલે આંખની કીકી, અને નિર્ધાર એટલે ચોક્કસ. તો પદોનો અર્થ શ્રી ઠાકોરજીના સેવકના લક્ષણ જ જુદા હોય છે. જે ભગવદીઓનો ભગવદ સંગ કરે છે તેમના હૃદયમાં પ્રાણપ્રિય શ્રી ઠાકોરજી બિરાજે છે. તેમની કીકીમાં શ્રી મનમોહન પ્રભુ બિરાજે છે, અને જેમના ઉપર શ્રી વલ્લભની કૃપા થાય તે જીવો ચોક્કસ સુખના સાર રૂપ શ્રી ઠાકોરજીને પ્રાપ્ત કરે છે. તો 252 વૈષ્ણવોની વાર્તામાં જોયું હતું વૈષ્ણવો કે એક માણસ છે, એક સ્ત્રીના ઘર આગળ જ બેઠો રહે છે, અને એના મુખ દર્શની સ્ત્રીના થાય પછી જે આગળ વધે, એના દિવસની શરૂઆત કરે. તો કે શું કામે? તો કે એની આંખની કીકીમાં, એની આંખની અંદર એમને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન થતા, ગોવર્ધન પ્રભુના દર્શન થતા, એટલે એનું મુખ નિરખવા આવે છે. હવે આગળ છે આપણે વિવરણની અંદર વધીએ તો, કોરાટ મગનભાઈ સ્વાગત છે. આ પદમાં શ્રી સુરદાસજી, શ્રી ઠાકોરજી અને શ્રી અમનાજીના ઉત્તમ ભક્તના લક્ષણો છે બતાવવામાં આવ્યા છે. બહારથી દેખતી રીતે બહુર્મુખ એવા જીવો અને પુષ્ટિ જીવો એક જેવા જ દેખાય છે, બહાર એમાં કઈ ફેરફાર હોય નહીં, બધા માણસ જેવા માણસ, પરંતુ વાણી વર્તન અને વિચારમાં આસમાન જમીનનું અંતર હોય છે. બહિર્મુખ જીવો હંમેશા ભગવાન અને ભગવાનની કથાથી વિમુખ રહે છે, અને લૌકિક વાતોમાં અને લૌકિક લોકોના સંગમાં તેઓ રચિયા પચિયા રહે છે. જ્યારે પુષ્ટિ જીવો છે તો હંમેશા ભગવદીઓના સંગમાં રહે છે. લૌકિક જીવ કરતા પુષ્ટિ જીવોને અલગ તારવાનું આ મોટામાં મોટું લક્ષણ છે. પુષ્ટિ જીવો હંમેશા ભગવદીઓનો સંગ છે એ શોધે છે, અને તેમના સંગમાં રહી અને ભગવદ વાર્તા અને ભગવદ ગુણગાન કરે છે. આવું જ વૈષ્ણવો તમે કર્યું બધાએ. હવે ફેસબુક ઉપર તો કેટલી વસ્તુ જોવા મળે, આખો દિવસ પસાર કરવો હોય તો એ થઈ જાય. નિત્ય નવીન નવીન છે એ આપણને જોવા મળે, અને છતાં તમે બધા સત્સંગ અહીંયા થઈ છે એવું જાણી અને અહીંયા લાઈવ થયા છો, તો એ બતાવે છે આ લક્ષણ છે વૈષ્ણવોના, જે શ્રી ઠાકોરજીના સેવકો છે એના લક્ષણ છે. ગમે ત્યાંથી આવો સંગ, સત્સંગ જ્યાં થતો હોય એ શોધતા શોધતા પણ પહોંચી જાય, ગમે તે માધ્યમથી પણ એ સત્સંગ શોધી લે. તો આ વિલક્ષણતા છે વૈષ્ણવોની. તો તમે બધા પરમ કૃપાલુ, અને તમારા બધા પર છે શ્રી યમુનાજી, શ્રી ઠાકોરજી અને શ્રી વલ્લભની કૃપા છે, વર્ષિત છે વૈષ્ણવો, કે તમે આ સત્સંગ શોધતા શોધતા કે જેની અંદર અનહદ એટલી વસ્તુઓ જોવા મળે છે એમાં તમે આ સત્સંગ પસંદ કર્યો અને સત્સંગમાં ઉપસ્થિત થયા. પરસોત્તમભાઈ ભાલોડિયા, ભરતભાઈ હીરપરા, હિતેશભાઈ જળવા અને જમનભાઈ વાડી, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. રંજનબેન કમાણી તમારું પણ સ્વાગત છે. તો પુષ્ટિ જીવો છે ને એ હંમેશા
ભગવદીઓનો સંગ શોધે છે અને તેમના સંગમાં રહી અને તેઓ ભગવદ વાર્તા અને ભગવદ ગુણગાન કરે છે અને ભગવદ કૃપાથી પુષ્ટિજીવોને ભગવદીઓનો સંગ પણ મળી રહે છે કોની કૃપાથી ભગવદ કૃપાથી તો તમારા પર ભગવદ કૃપા થઈ છે તો નિશ્ચય થઈ ગયું ને વૈષ્ણવો એટલે તમે ભગવદ વાર્તામાં પધારો છો રાત્રિના સમયે પણ પધારો છો તો ભગવદીઓનો સંગ આપણને મળે તો માનવું કે આપણે સાચા અર્થમાં પુષ્ટિજીવ છીએ તો વૈષ્ણવો તમે એવું વિચારતા નહીં કે અમે પુષ્ટિજીવો નથી તમે બધા પુષ્ટિજીવો જ છો તમારા પર કૃપા થઈ જ છે તો જ તમે સત્સંગમાં અત્યારે આવી શક્યા છો નહીં તો આવી શકાય નહીં અને ભલે અત્યારે તમને ફળ છે અત્યારે એમ લાગે કે આપણને તો કઈ પ્રાપ્ત નહીં પણ પ્રભુએ કૃપા કરવાની શરૂઆત કરી દીધી છે તો ચોક્કસ તમે એમાં આગળ વધશો વધશો ને વધશો તો લક્ષણ છે આવું વૈષ્ણવ એ બતાવે છે શ્રી સુરદાસજીએ પહેલી કડીથી ની જે પહેલી બે પંક્તિઓ છે એમાં આ લક્ષણ બતાવ્યું છે વર્ષાબેન પટેલ જય શ્રી કૃષ્ણ સ્વાગત છે તો જમુના પતિ દાસ કે ચિહ્ન ન્યારે ભગવદીઓ કો ભગવત સંગ મિલી રહે આ પંક્તિનો એક બીજો અર્થ પણ કરવામાં આવ્યો છે જે સાચા પુષ્ટિજીવો છે તે ભગવદીઓના સંગને ભગવદ સંગ જ માને છે ભગવદીઓના સંગને શું માને ભગવદ સંગ જ માને એટલે કે વૈષ્ણવના સંગને તેઓ પ્રભુનો સંગ જ માને છે વૈષ્ણવ મળ્યા છે વૈષ્ણવનો સંગ કર્યો છે તો એમ માને છે કે ઠાકોરજીનો સંગ થયો છે તેમને ભગવદીઓનો એવો અનુભવ હોય છે કે તેમના હૃદયમાં સાક્ષાત પ્રભુ બિરાજે છે આથી તો તેમને ભગવદીય કહેવામાં આવ્યા છે કે જેમના અંદર જેમના હૃદયની અંદર શ્રી ઠાકોરજી બિરાજે છે એને આપણે ભગવદીય કહીએ છીએ તો જે ભગવાનના સમાન ગુણવાળા છે તે ભગવદીય એટલે ભગવદીઓનો સંગ ભગવાનના સંગ કરતા જરા પણ ઓછો કે ઉતરતો નથી આવો ભાવ જેમના હૃદયમાં દ્રઢ હોય તેમને સાચા પુષ્ટિ જીવ છે એ જાણવા શ્રી સુરદાસજી આવા ભગવદીય પુષ્ટિ જીવોનું બીજું લક્ષણ બતાવે છે તાકે હિયે બસત પ્રાણ પ્યારે જેના હૃદયની અંદર ઠાકોરજી બિરાજે છે તો ભગવદીઓના હૃદયમાં પ્રાણપતિ શ્રી ઠાકોરજી બિરાજતા હોય છે એટલે તેમનો સંગ કરવાથી ભગવદીઓની કૃપાથી એ ભગવદ સ્વરૂપ સંગ કરનારા હૃદયમાં પણ વસે છે તો જેમના હૃદયમાં આવું ભગવદ સ્વરૂપ બિરાજે છે તે જ સાચા પુષ્ટિ ભક્ત છે બધાના હૃદયમાં આવું અલૌકિક ભગવદ સ્વરૂપ બિરાજમાન હોતું નથી નૈનાબેન નૈનાબેન પટેલ સ્વાગત છે કોમલબેન ઢોલરિયા સ્વાગત છે સુરેશભાઈ મુગલપરા સ્વાગત છે વિઠ્ઠલભાઈ ડોંગા સ્વાગત છે તો જમુનાપતિ દાસ કે ચિહ્ન ન્યારે ભગવદીય કો ભગવત સંગ મિલી રહે તાકે હિયે બસત પ્રાણ પ્યારે તો આવા ઉત્તમ પુષ્ટિ ભક્તોના લક્ષણો દ્વારા એમનું સ્વરૂપ બતાવી અને બીજી કડીમાં શ્રી સુરદાસજી સમજાવે છે કે આવા ભગવદીઓ જ શ્રી અંબાજીના ગુણ સ્વરૂપને સારી રીતે જાણી શકે છે ભગવદીઓનું આ ત્રીજું લક્ષણ થયું ભગવદીઓ જ છે એ અંબાજીના ગુણ ભાવાત્મક સ્વરૂપને જાણે છે તેથી એમ કહેવાય છે કે શ્રી અંબાજીના સ્વરૂપને જાણે તે ભગવદીય ગુઢ જમુને બાત બોત સોઈ અબ જાનહી સુદાસી આવા ભગવદીઓનું ચોથું લક્ષણ બતાવે છે કે જાકે મન મોહન નૈન તારે આવા ભગવદીઓની આંખોની કિકીમાં શ્રી મન મોહન પ્રભુ સદા બિરાજમાન હોય છે આંખોની કિકીની અંદર પ્રભુ બિરાજે છે તો દરેક માણસને એના શરીરના બધા અંગોમાં આંખોની કિકી સૌથી વાલી હોય છે એટલે એનું સારી રીતે જતન કરે છે એવી રીતે પુષ્ટિ ભક્તે પોતાની આંખની કિકી કરતા પણ શ્રી ઠાકોરજી વધારે વાલા હોય છે એટલે એમનું સારી રીતે પોતાના હૃદયમાં એ જતન કરે છે જેમની આંખોમાં શ્રી ઠાકોરજીનું સ્વરૂપ ઝળકતું હોય એ ઉત્તમ પુષ્ટિ ભક્ત જાણવા સુર સુખ સાર નિર્ધારવે પાવહી જાપે કોઈ જાપે હોય શ્રી વલ્લભ કૃપારે સુરદાસજી કહે છે
કે આવી ભગવદીયતા શ્રી વલ્લભની કૃપા વિના પ્રાપ્ત થતી નથી। શ્રી વલ્લભની કૃપા પ્રાપ્ત થવી એ ભગવદીયોનું પાંચમું લક્ષણ છે। આવા ભગવદીયોને શ્રી વલ્લભની કૃપાથી સર્વ પ્રકારના અલૌકિક સુખ ચોક્કસ પ્રાપ્ત થાય છે। સર્વ પ્રકારના અલૌકિક સુખો પામવા એ પુષ્ટિ ભક્તોનું છઠ્ઠું લક્ષણ છે। આવા છ લક્ષણયુક્ત પુષ્ટિ ભક્તો પર યુગલ સ્વરૂપે શ્રી ઠાકોરજી અને શ્રી યમુનાજી કૃપા કરે છે અને તેમને પોતાના સ્વરૂપાનંદનું અવશ્ય દાન કરે છે। અને છેલ્લી બે પંક્તિઓમાંથી એવો પણ એક ભાવ છે એ સમજાય છે કે જેમના ઉપર શ્રી મહાપ્રભુજી કૃપા કરે છે તેમને ચોક્કસ સર્વ અલૌકિક સુખના સારરૂપ શ્રી યમુનાજી પ્રાપ્ત થાય છે। ગુડ જમુને બાત સોઈ અબ જાહિની, જો કે મનમોહન નૈન તારે સુર સુખ સાર નિર્ધાર વે પાવહી જાપે હોય શ્રી વલ્લભ કૃપારે। તો વૈષ્ણવો, આ પદની અંદર કોઈ જ પાઠ ભેદ છે એ જોવા મળતો નથી। અને આજે સુરદાસજી રચિત ચારે ચાર પદો છે આપણે પૂર્ણ રીતે સમજવા માટે કોશિશ કરી છે વૈષ્ણવો, પણ જેટલી યમુનાજી કૃપા કરશે એ પ્રકારે ભાવ છે આપણને ઉત્પન્ન થશે। અને ત્યારબાદ હરિદાસજી રચિત એક પદ છે, ખાલી તમને સંભળાવી દઉં કે જય જય શ્રી જમુના આનંદ કંદની, દરસ સ્પરસ ત્રિવિધ તાપ જાત દુખ નિકંદની, અંગ અંગ છબી તરંગ શોભા સિંધુની, તાહી કે અધઠ કુઠાર જાકે વંદિની, અક્ષય આનંદ, અક્ષય આનંદ કેવો કયો, અક્ષય આનંદ ગોવિંદ અગમ ગામિની, હરિદાસ તટ નિવાસ જન્મ જન્મની। યમુનાજીના તટ પર વાસ છે એ જન્મો જન્મ માગી રહ્યા છે હરિદાસજી। તો વૈષ્ણવો, અહીં સુરદાસજી રચિત ચારે ચાર પદ છે આપણે પૂર્ણ કરી અને આગળ વધીશું। પદ જે હવે પછી 25-28 આવશે એ 25-28 પદ છે એમના રચયિતા કુંભનદાસજી રહેશે વૈષ્ણવો। તો કુંભનદાસજી રચિત જે પદો છે એ આપણે આવતીકાલથી શરૂઆત કરી દેશું। એક શ્લોક હજુ કહી દઉં તમને, કૃષ્ણ કાર્ય પરામ કૃષ્ણ લીલા સ્થલ વિશોધિકામ, કૃષ્ણ ક્રીડા કુંકુમાદિક યુક્તામ કૃષ્ણ રસાતુરામ, કૃષ્ણ ગોપી પૂજ્ય દેવીમ કૃષ્ણ વ્રત ફલ પ્રદામ, કૃષ્ણ લીલાર્થ માયાતમ કૃષ્ણ નીર ધી સંગતામ। એ હરિરાયજી યમુના વિજ્ઞપ્તિની અંદર કરે છે વાત। તો શ્રી કૃષ્ણની સેવામાં પરાયણ, શ્રી કૃષ્ણના લીલા સ્થળને શુદ્ધ કરનારા, શ્રી કૃષ્ણના સાથેની ક્રીડામાં કુમકુમ વગેરેથી શોભાયમાન, શ્રી કૃષ્ણ રસ પામવા માટે આતુર શ્રી યમુનાજીને હું વંદન કરું છું। શ્રી ગોપીજનો દ્વારા પૂજાયેલા દેવી, શ્રી કૃષ્ણ સંબંધી વ્રતનું ફળ આપનારા, શ્રી કૃષ્ણની લીલા માટે પૃથ્વી પર પધારેલા, શ્રી કૃષ્ણ રૂપી મહાસાગરને મળેલા શ્રી યમુનાજીને હું વંદન કરું છું, નમન કરું છું। જ્યાર વડાલિયાભાઈ જય હો, જય ઘોષ કરી રહ્યા છે, ખૂબ સરસ। વિઠ્ઠલભાઈ દોંગા પણ કહી રહ્યા છે, ખૂબ સરસ। શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય। સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ।